જય દ્વારકાધીશ મિત્રો, એમવી કાર માર્કેટ ચેનલમાં તમારું સ્વાગત છે। ગાડીની વધુ માહિતી માટે વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો। તમે પણ 7 સીટરમાં અર્ટિગા ગાડી શોધી રહ્યા હોય તો આ વિડીયો તમારા જ માટે છે। ગાડીની ડિટેલની વાત કરીએ તો મારુતિ સુઝુકી અર્ટિગા ગાડી વેચવાની છે। વેરિયન્ટ રહેવાનું છે VXI, મોડલ રહેવાનું છે 2020નું, ફર્સ્ટ ઓનરની ગાડી રહેવાની છે। પેટ્રોલ CNGમાં ગાડી છે। 83,000 કિલોમીટર રનિંગ રહેવાની છે। જેન્યુઅન ઇન્સ્યોરન્સ ફૂલ રહેવાનું છે। ગુડ કન્ડિશન રહેવાની છે। બધા ટાયર નવા રહેવાના છે। સીટ કવર પણ નવા રહેવાના છે। એસી પાવરફુલ રહેશે। ગાડીના બધા ફંક્શન ચાલુ રહેશે। પાવરફુલ એન્જિન રહેશે। ગાડીમાં કાટ કેસડો ક્યાંય જોવા નહીં મળે। ગાડીમાં ટાયરથી વાયર સુધી કોઈ જાતનો ખર્ચો જોવા નહીં મળે। ગાડી જોવા માટે જૂનાગઢ મળશે। ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત 8,75,000 રાખેલી છે। તેમાં પણ નોર્મલ ફેરફાર થઈ જાય છે। ગાડીની વધુ માહિતી માટે જે વિડીયોમાં નંબર આપેલ તેમાં ફોન કરો અને વધુ ડિટેલ મેળવો। નવી બીજી ગાડીઓ જોવા માટે આપણી ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરો મિત્રો।